પલક સર, એકદમ સિરિયસલી પૂછવું છે, એક રીલ વિડીયો માટે પ્રેસ કોન્ફરન્સ, લાઈક હુ ડઝ દેટ? શું આઈડિયા હતો આ પાછળ તમારો? સો મંકી સ્ટુડિયોઝ ધ સોશિયલ સિનેમા જ્યારે આઈડિયા કોઈન થયો એના માટેની એક પહેલી જે બેન્ચમાર્ક સેટ કરવાની હતી એવી હોવી જોઈએ કે જે આખી દુનિયા જોવા માટે એક્સાઇટ થઈ જાય. સો દેટ્સ હાઉ ઇટ ઇઝ. સો એની સ્ટોરી એવી છે કે ભાઈ મંકી એડ્સ ધ લીડ મશીન is what we were doing primarily, where we are a video first performance marketing agency જ્યાં અમે લોકો high quality video ads બનાવીએ છીએ અને lead generate કરીએ છીએ. But we have now launched our vertical called Monkey Studios the Social Cinema, જે officially announce થઈ રહ્યું છે 14 જાન્યુઆરી 2026, which is our 12-year anniversary. અને ત્યારે અમે એને we are going to open to our new clients. અત્યારે અમે Praveg Solar માટે first film of Monkey Studios release કરીએ, and that's why this press conference has been called to make it એક અલગ ધમાકો કરવા માટે અને લોકોના હૃદયમાં અને લોકોના મગજમાં ઉતરવા માટે.